નમસ્કાર. આજે આપણે જોઈશું ધોરણ 10માં સામાજિક વિજ્ઞાન પ્રકરણ 15 આર્થિક વિકાસમાં આગળ જોયું. કાલે આપણે જોયું ઉત્પાદનના સાધનોની ફાળવણી, એમાં ઉત્પાદન કઈ રીતે વધારવું, એના માટે કઈ પદ્ધતિ અપનાવવી. એ બે પદ્ધતિ છે. પહેલું જોયું તો બજાર પદ્ધતિ અને બીજો આવે સમાજવાદી પદ્ધતિ. બજારવાદી પદ્ધતિને આપણે કાલ વાત કરી કે જેમાં સ્વતંત્રતા હોય છે, ઉત્પાદનના સાધનોની માલિકી કોઈ વ્યક્તિની હોય છે કે ખાનગી પેઢીની હોય છે, નફાના ધોરણે કામ કરે છે અને નફો મુખ્ય હોય છે, સ્પર્ધા હોય છે. આ બધા એના લક્ષણોની વાત કરી હતી કે આર્થિક પ્રવૃત્તિના કેન્દ્રમાં નફો હોય છે, જરૂરિયાતનું ધ્યાનમાં લેવામાં આવતી નથી, સમાજની જરૂરિયાત ધ્યાનમાં લેવામાં આવતી નથી. આ બાબતની વાત કરી હતી. ત્યાર પછી એની ખામીની પણ આપણે વાત કરી હતી કે એનાથી બજારમાં હરીફાઈ છે, સ્પર્ધા છે, તો સ્પર્ધામાં વધુમાં વધુ નફો થાય એવી વસ્તુનું ઉત્પાદન થાય છે. એ એક બાબત છે કે સમાજની જે જરૂરિયાત છે, જરૂરિયાતની વસ્તુ છે, એનું ઉત્પાદન થતું નથી અને મોજ શોખની વસ્તુ છે એનું ઉત્પાદન વધુ થાય છે. પછી સરકારનો કોઈ હસ્તક્ષેપ હોતો નથી. એની ખામીની વાત કરીએ તો ભાવ નિયંત્રણ, બજાર અનિયંત્રિત બને છે, ભાવ વધે છે, ઘટે છે, વસ્તુની શોર્ટેજ ઊભી થાય. આ બધી એની મર્યાદાઓ છે, ખામીઓ છે. પછી આવકનું કેન્દ્રીકરણ, સમાજની અંદર અમુક લોકો જે ઉદ્યોગપતિઓ છે, ઉદ્યોગપતિ જ રહે છે, મજૂર વર્ગ છે, મજૂર વર્ગ જ રહે છે. તો આવી એની ખામીઓ પણ જોવા મળે છે. બજાર પદ્ધતિ લાભ છે, એની સામે ખામી પણ છે. તો આવી ખામીઓ દૂર કરવા માટે બીજી પદ્ધતિ અપનાવવામાં આવે છે, સમાજવાદી પદ્ધતિ, કે જેમાં સમાજને ધ્યાનમાં લઈ, લોકોની જરૂરિયાતને ધ્યાનમાં લઈ અને ઉત્પાદનના સાધનોનો ઉપયોગ કરવામાં આવે છે. તો હવે આપણે જોઈએ સમાજવાદી પદ્ધતિમાં કે આ પદ્ધતિમાં બધા જ આર્થિક નિર્ણયો છે એ રાજ્ય દ્વારા લેવામાં આવે છે. બધા જ આર્થિક નિર્ણય રાજ્ય દ્વારા, રાષ્ટ્ર દ્વારા લેવામાં આવે છે. પછી ઉત્પાદનના બધા જ સાધનોની માલિકી પણ રાજ્યની હોય છે. જ્યારે આપણે અહીંયા જોયું કે બજાર પદ્ધતિમાં ઉત્પાદનના સાધનો છે કોઈ વ્યક્તિની હોય છે કે કોઈ પેઢી એને માલિક હોય છે, જ્યારે આ પદ્ધતિમાં કોઈ માલિક હોતું નથી. દરેક ઉત્પાદનના સાધનનો માલિક છે સરકાર છે, રાષ્ટ્ર છે, રાજ્ય છે. ત્યાર પછી આ પદ્ધતિમાં સમગ્ર અર્થતંત્રનું સંચાલન રાજ્ય દ્વારા થાય છે. આ પદ્ધતિમાં સમાજની જરૂરિયાતને ધ્યાનમાં રાખીને ઉત્પાદન કરવામાં આવે છે. સમાજની જરૂરિયાત શું, એને ધ્યાનમાં રાખીને ઉત્પાદન કરવામાં આવે છે. સમાજમાં જીવન જરૂરી વસ્તુનું ઉત્પાદન પૂરતા પ્રમાણમાં થાય એ કાળજી રાખી અને બિનજરૂરી વસ્તુનું ઉત્પાદન કરવામાં આવતું નથી. આ એક ખાસ બાબત છે. પછી મૂડીરોકાણ, ઉત્પાદનની વહેંચણી કરવામાં આવે છે. મૂડીરોકાણ પણ સમાજને ધ્યાનમાં રાખીને કરવામાં આવે છે કે વધુમાં વધુ સમાજને લાભ થાય એ રીતે મૂડીરોકાણ કરવું. પછી ઉત્પાદનની વહેંચણી, ઉત્પાદનની વહેંચણી પણ એ રીતે કરે કે દરેક વ્યક્તિને એનો લાભ મળે, સમાજના દરેક વ્યક્તિને લાભ મળે એ રીતે એની વહેંચણી કરવામાં આવે છે. જ્યારે બજાર પદ્ધતિમાં એવું નથી. એમાં જે પૈસાદાર વર્ગ છે એ જ આ ઉત્પાદનનો ઉપયોગ કરી શકે છે. અહીંયા એવું નથી. આ પદ્ધતિમાં ઉત્પાદનની વહેંચણી પણ સરકાર પોતાની રીતે કરે છે, રાષ્ટ્ર પોતાની રીતે કરે છે, દરેક વ્યક્તિ સુધી પહોંચી શકે. પછી ઉત્પાદનના કેન્દ્રમાં નફો હોતો નથી અને સમગ્ર સમાજનું કલ્યાણ રહેલું હોય છે. નફો જ મેળવવો અને નફાના દ્રષ્ટિએ ઉત્પાદન કરવું એવું નથી, પરંતુ સમાજના હિતને ધ્યાનમાં રાખીને ઉત્પાદન કરવામાં આવે છે. આ પદ્ધતિના વિશેષતા છે. ત્યાર પછી ઉત્પાદનના લક્ષ્યાંકોને સિદ્ધ કરવાની જવાબદારી સરકારની હોય છે. સમાજની અંદર, રાષ્ટ્રની અંદર જે વસ્તુ જોઈએ જીવન જરૂરી, એનું ઉત્પાદન સરકારે કરવું, એવો લક્ષ્યાંક હોય છે. અને સરકારી કારખાનાઓ હોય છે, સરકારી ઉત્પાદન વ્યવસ્થા હોય છે. એ ઉત્પાદનના સાધનો છે એની જવાબદારી હોય છે, રાષ્ટ્રની જવાબદારી હોય છે. તો આ રીતે જોઈએ તો સમાજવાદી પદ્ધતિ છે એ સમાજને ધ્યાનમાં લઈને કામ કરે છે અને સારી બાબત પણ ગણવામાં આવે છે. ત્યાર પછી જે સમાજવાદી પદ્ધતિના લક્ષણો, તો એમાં લક્ષણની વાત આપણે કરીએ, આ બાબત જ આવે છે લક્ષણમાં કે એના
ઉત્પાદનના સાધનોની માલિકી રાજ્યની હોય છે. પછી દરેક પ્રકારના આર્થિક નિર્ણય છે રાજ્ય દ્વારા લેવામાં આવે છે. જ્યારે બજાર પદ્ધતિમાં એવું કંઈ હતું નહીં, વ્યક્તિ પોતે આર્થિક નિર્ણયો લઈ શકતી. પછી શ્રમિકોને કામના બદલામાં વેતન ચૂકવવામાં આવે છે. શ્રમિકોનું શોષણ થતું નથી. અહીંયા જોઈએ તો દરેક વ્યક્તિ છે શ્રમિક તરીકે કામ કરે છે, કોઈ માલિક નથી. દરેક વ્યક્તિ કામ કરે છે, એને એનું વળતર આપવામાં આવે છે. ત્યાર પછી આગળ જોઈએ સમાજવાદી પદ્ધતિના લાભ, કે આનાથી શું લાભ થાય. તો સરકાર ઉત્પાદન કરે છે, સમાજને ધ્યાનમાં લઈને ઉત્પાદન કરે છે, એટલે બિનજરૂરી વસ્તુનો ઉપયોગ થતો નથી. સમાજને જરૂરી હોય એવી વસ્તુનો વધુને વધુ ઉપયોગ કરવામાં આવે છે. મોજ શોખની વસ્તુ કે બિનજરૂરી વસ્તુનું ઉત્પાદન ઘટે છે. પછી કુદરતી સંપત્તિનો દુર્વ્યય થતો અટકે છે. સરકાર એના ઉપર નિયંત્રણ મૂકે છે, સરકાર કાળજી રાખે છે. જ્યારે વ્યક્તિગત માલિકી હોય તો આપણે કોઈ પણ રીતે એનો દુર્વ્યય થઈ શકે, પરંતુ અહીંયા કુદરતી સંપત્તિનો દુર્વ્યય થતો અટકે છે, બગાડ થતો અટકે છે. પછી આવક અને સંપત્તિની અસમાનતા દૂર થાય છે. દરેક વ્યક્તિ સમાન, કોઈ માલિક નથી. જો આ પદ્ધતિમાં એવું છે કે સંપત્તિનો કોઈ માલિક નથી. બધી જ ઉત્પાદનના બધા જ સાધનો, બધી જ સંપત્તિનો માલિક સરકાર છે. આપણા નામે મકાન પણ ન હોય. આપણે રહેતા હોય આ પદ્ધતિમાં તો મકાન પણ આપણું નથી, આપણે સરકારને ભાડું આપવું પડે. પછી આપણે ખેતી હોય કે ધંધો હોય, જે કાંઈ કરતા હોય આપણું નથી. સરકાર આપણને પગાર આપે છે, કામ કરીએ એમાં, ખેતીમાં હોય કે ધંધો રોજગાર જે કાંઈ હોય. આ પદ્ધતિમાં તમામ ઉત્પાદનના સાધનો કે મિલકતનો માલિક સરકાર છે. આગળ જોઈએ તો આવી અસમાનતા જોવા મળતી નથી કે એક ઉદ્યોગપતિ હોય ને બીજો મજૂર હોય. દરેક વ્યક્તિ નોકરિયાત છે, દરેકને કામ પ્રમાણે વળતર મળે છે, એટલે આવી અસમાનતા નથી. પછી ગ્રાહકોનું શોષણ થતું નથી. સરકાર છે ગ્રાહકને ધ્યાનમાં લઈ અને જરૂરિયાતને ધ્યાનમાં લઈને પૂરતા પ્રમાણમાં ઉત્પાદન કરે છે, એટલે ગ્રાહકનું શોષણ થતું પણ અટકે છે. તો આ રીતે આ પદ્ધતિના લાભ પણ છે. એની સામે એની મર્યાદા જોઈએ કે આ પદ્ધતિની મર્યાદા કઈ કઈ. તો મર્યાદામાં છે ઉત્પાદન વધારવા માટે પ્રોત્સાહન મળતું નથી. કે સરકારી તંત્ર છે, સરકારમાં કોઈ પ્રોત્સાહન આપે નહીં. જે કોઈ કામ કરે છે એ એક નોકરિયાત તરીકે કામ કરે છે, એટલે એને કોઈ પ્રોત્સાહન મળે નહીં. કે વધુ કામ કરે તો વધુ પગાર મળે નહીં, આવું કોઈ વળતર વધુ મળે નહીં. એટલે એ લોકો છે નોકરિયાત તરીકે કામ કરે છે, એટલે એને પ્રોત્સાહન મળે નહીં અને પ્રોત્સાહન મળતું નથી. બીજું છે આમાં હરીફાઈ હોતી નથી. આ ક્ષેત્રમાં આ પદ્ધતિમાં હરીફાઈ નથી, કારણ કે બધું જ સરકારનું છે. ઓલું જો ખાનગી કંપનીઓ હોય તો એકબીજા હરીફાઈ કરે, આમાં હરીફાઈ નથી. હરીફાઈનો અભાવ છે, અને જ્યાં હરીફાઈ ન હોય ત્યાં નવા સંશોધન થાય નહીં. જરૂરિયાત ઊભી થાય, નવું સંશોધન ક્યારે થાય કે સ્પર્ધા હોય, હરીફાઈ હોય ત્યારે. નવી વસ્તુ તમે કંઈક અપગ્રેડ કરી મૂકો તો જ વેચાણ થાય. અહીંયા એવું નથી. તો અહીંયા હરીફાઈનો અભાવ છે, એટલે સંશોધનને વેગ મળતો નથી. નવી વસ્તુ, નવા સંશોધનો થતા નથી ને એક સરકારી તંત્ર હોય છે, એટલે અધિકારીઓ કે નોકરિયાતને પણ એમાં એટલો રસ હોતો નથી કે આપણે કંઈક નવું કરીએ. તો આ એની મર્યાદા છે. પછી વ્યક્તિગત સ્વાતંત્ર્ય જળવાતું નથી. દરેક વ્યક્તિ છે નોકરિયાત છે, પોતે સ્વતંત્ર નિર્ણય લઈ શકતી નથી. સરકાર જે કાંઈ આદેશ કરે, નિયમો હોય છે, નિયમ પ્રમાણે કામ કરવાનું હોય છે. પોતાની સ્વતંત્ર રીતે કામ કરી શકે નહીં, પોતાના વિચારો પ્રમાણે કામ કરી શકે નહીં, એટલે એને વ્યક્તિગત સ્વતંત્રતાનો અભાવ જોવા મળે છે. પછી રાજ્યના સંપૂર્ણ હસ્તક્ષેપના કારણે અમલદારશાહીનો ભય ઊભો થાય છે, કે ઉત્પાદનમાં સંપૂર્ણ સરકાર જ જવાબદાર હોય છે, સરકારનો હસ્તક્ષેપ હોય છે, અને એટલા માટે અમલદારશાહી કે અધિકારીઓ છે એ પોતાની રીતે કામ કરે છે. તો આ રીતે જોઈએ તો સારી બાબત પણ છે, તો એની સામે એની મર્યાદાઓ પણ છે. અમલદારશાહી એટલે કે અધિકારીઓ, સરકારના અધિકારીઓ આપણે જોઈએ છીએ કે ઘણા બધા
પોતાની રીતે પોતાની મનમાની કરતા હોય છે, તો એને અમલદારશાહી કહેવામાં આવે. તો આવી અમલદારશાહી પણ અહીંયા ઉદ્ભવે છે એવી પણ શક્યતાઓ રહે છે. તો આ રીતે જોઈએ તો ઉત્પાદનના સાધનોની ફાળવણી બે પદ્ધતિ છે, બજાર પદ્ધતિ અને બીજી છે સમાજવાદી પદ્ધતિ. પરંતુ બંને સ્વતંત્ર રીતે જોઈએ તો પૂર્ણ નથી. એમાં ઘણી બધી ખામીઓ પણ છે, મર્યાદાઓ પણ છે, અને ઉત્પાદન વધારવા માટે બંને પદ્ધતિનો ઉપયોગ થાય છે, છતાં પણ બંને પૂર્ણ નથી. તો એના માટે ત્રીજી પદ્ધતિ અપનાવવામાં આવી છે, મિશ્ર અર્થતંત્ર. બંનેની મર્યાદાઓ દૂર થાય અને એની જે સારી બાબતો છે એ સ્વીકારી બંનેનું મિશ્રણ કરી ત્રીજી પદ્ધતિ અપનાવવામાં આવી છે, જેને મિશ્ર અર્થતંત્ર તરીકે ઓળખવામાં આવે છે. તો હવે પછી મિશ્ર અર્થતંત્રની વાત આપણે આગળ કરશું, કાલે કરશું. આજે અહીંયા સુધી રાખીએ. થેન્ક યુ. નમસ્તે.